યુવરાજ, તારા પર મંદિરના દાગીના ચોરવાનો આરોપ છે. ગામના સરપંચ હોવાના નાતે ખૂબ દુઃખ થાય છે કે મારો સગ્ગો નાનો ભાઈ ખુદ ચોર હોય. પણ મોટા ભાઈ, મેં આ ચોરી નથી કરી. હું આખા ગામ વચ્ચે માતાજીના સમ ખાઈને કહું છું, આ તદ્દન ખોટી વાત છે. તો શું આ ખોટું છે? આ રહ્યા મંદિરના દાગીના જે યુવરાજના રૂમમાંથી મળી આવ્યા છે. શું કહેવું ભાભી? મને કંઈ સમજાતું નથી. આ દાગીના રૂમમાં... યુવરાજ, ભલે તું મારો સગ્ગો નાનો ભાઈ હોય, પણ નિયમ બધા માટે સરખા હોય, અને સરપંચના નાતે હું તને એ સજા આપું છું કે તું આ ગામમાં ને ઘરમાં નહીં રહી શકે. નીકળી જા. જાડો જબરો કળિયુગનો વાયરો આયો, કળિયુગી જમોનો આયો તેરા એ મુખવારીના જમોના મોજરા રોજ લઈને રોજ ખાવા લાયા જમોના મોજરા. એક ટંકનું જમવાનું મળે બીજા ટંકનું ગોતવા નીકળવું પણ જરા એ ખરો કોનામાં ખરા ટોળા નહીં આવતો તને નોલા નોલા બાળલા અપરાધ લાગશે મારી જબરી લાવો જોરાવર દેરાવો ના રે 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 રે. જેવી થવું તો કઈ જાય હો દુનિયા જેવી થવું તો કઈ જાય હો. મારું નામ તો લઉં એ પેલા દોટ દઉં એ દગો તને દઉં તો તારી માતા મટી જવું. ના કહું અમે વખો વેઠવો ચમકરી પાર પડશે અમારો આવો. હો એ દાણનો હંગાત કર્યો તને ચમની ભૂલી જવું. હો ના છોડું કદી છેડા જે દાળ લૂંટાઈ વેડા હું કટકે વેલી આવું તારે આઈ પડે પેલા. થશે હું ચિંતા ના કરે બહુ હું બેઠી છું માતા રણ મોરા રે રહી દઉં એ દબો તને દઉં તો તારી માતા મટી જવું. હો દબો તને દઉં તો તારી માતા મટી જવું. વાલે શ્રી બની આય તન ચમનું રે જોવાય હો સેટે હુદી નથી પાડતો તારા જેવું કોઈ
મોતું ચડે તો તારું શેર બળેલો હો ગૌ ભેગા ચીલ પીવે પૂણ પૂના કર્મે ખાય તારા લીધે ચાલે મારું મને ચોખ્ખું રે દેખાય હો હજુ જોયા કર તું તને ચેટલા લઈ દઉં આ તો શરૂઆત છે નજારો જોશે પછી હો એ ડકો તને દઉં તો તારી માતા મટી જાઉં હો ડકો તને દઉં તો તારી માતા મટી જાઉં બુઆજી, ભૂલ તો અમારા બંનેની જ છે. અમે મને ભેગા થઈને આ ષડયંત્ર રચ્યું હતું. એમાં યુવરાજનો કોઈ જ દોષ નથી. મંદિરના દાગીના મેં જ ચોર્યા હતા અને સુપેથી યુવરાજના રૂમમાં મૂક્યા હતા, જેથી કરીને એનું નામ આવે. બુઆજી, યુવરાજથી મને ખૂબ જલન હતી. ગામનો સરપંચ છું અને માન બધા એને મળતા હતા. અમને માફ કરી દો. તમે જેમ કહેશો એમ અમે બંને જણા કરીશું. તો જાઓ, તમે વાગતા ઢોલે યુવરાજને લઈ આવો. હો દુનિયા છૂટી પડી કોઈ ખમાલા કીધી રાતળે મત રાત મોતે તે લીધી હો દોડી પડી વેળા તે કરી આપી સીધી એ દાડો રાજની ઘડી નથી આવી રે ઉપાધિ બોલવું છે હેલું પણ બનાવવું છે કાઠું ઘણા ગહેડા કર્યામાં તે મારી હાટું હો તારા હારે હું તો રહું આગી પાછી ના થઉં પગલામાં પગલું મૂકું વેરણ વગડે હાજર થઉં એ ડકો તને દઉં તો તારી માતા મટી જાઉં હો ડકો તને દઉં તો તારી માતા મટી જાઉં દુનિયા જેવી થવું તો કઈ જાય હો મારું નામ તો લઉં એ પેલા દોટ દઉં એ ડકો તને દઉં તો તારી માતા મટી જાઉં